નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સીપીસી ગુરુમાં કોમ્પિટિટિવ એક્ઝામ પ્રિપેરેશન ક્લાસ ગુરુમાં તમારું સ્વાગત છે। તો મિત્રો, ગઈકાલે આપણે જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એની અંદર કયા વિષયો એવા છે જેના ઉપર આપણે વધારે ધ્યાન આપવું જોઈએ એની ચર્ચા કર્યા પછી આજે આપણે વાત કરવાની છે ભારતના બંધારણ વિશે। તો આવો મિત્રો શરૂ કરીએ। ભારતનું બંધારણ છે એની અંદર પ્રસ્તાવના અને એક્ઝામની દ્રષ્ટિએ અગત્યનું છે તેની આપણે ચર્ચા કરવાના છીએ। તો મિત્રો, कोईपण देश होय एनु बंधारण होय तो शुं छे तो के ए देश छे एनो मूलभूत दस्तावेज छे। बराबर छे मित्रों। बंधारण छे एना बे प्रकार छे। कया कया तो के कोई देशनुं बंधारण छे ए लेखित होय अने कोई देशनुं बंधारण केवुं होय अलेखित होय। तो लेखित बंधारण धरावता देशनी मित्रों आपणे वात करीए तो एनी अंदर आपणी पासे छे यूएसए, जापान अने आपणुं भारत। पण मित्रों, अमुक देशों एवा छे के जेमनी पासेनुं बंधारण रहेलुं छे ए केवुं छे तो के अलेखित स्वरूपमां होय। तो अलेखित स्वरूप धरावता कया कया देश छे एनी आपणे चर्चा करीए। तो अलेखित आपणी पासे रहेला छे एनी अंदर छे आपणी पासे न्यूजीलैंड, ब्रिटन। तो मित्रों, न्यूजीलैंड अने ब्रिटन ए बंने देश केवा छे तो के एनुं जे बंधारण छे એ આપણે જે રીતનું બંધારણ છે લેખિત બુક સ્વરૂપે એ રીતનું નથી, એનું બંધારણ અલેખિત સ્વરૂપમાં છે। એટલે કે કોઈના દ્વારા કહેવાયેલું અને એને એમાં સાચવવામાં આવેલું એ રીતનું છે, લેખિત બંધારણ નથી। તો મિત્રો, આટલી ચર્ચા કર્યા પછી આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભારતના બંધારણની પ્રસ્તાવના। તો મિત્રો, ભારતનું બંધારણ છે એની બનવાની શરૂઆત ક્યારથી થઈ, એનો ઉદ્ભવ કેવો થયો, બરાબર છે। શરૂઆતનું બંધારણ બન્યું ત્યારે એની અંદર શું હતું અને હાલનું બંધારણ છે એની અંદર શું છે એની આપણે ચર્ચા કરવાના છીએ। તો મિત્રો, સર્વપ્રથમ આપણે વાત કરીશું થોડીક ઇતિહાસની। તો જ્યારે 1600ની સાલ છે, જહાંગીરનું શાસન હતું ભારતની અંદર, ત્યારથી મિત્રો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત થઈ હતી ભારતની અંદર, બરાબર છે। તો ભારતની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત થઈ તો શરૂઆતમાં શું હતું તો કે બ્રિટિશર્સ જે આવેલા હતા તે ખાલી વેપારના ઉદ્દેશ્યથી આવેલા હતા। પણ મિત્રો, જેમ તમે જાણો છો તેમ તેમ એ શું કરતા ગયા તો કે કંપની છે એનો વિકાસ કરતા ગયા અને ધીમે ધીમે ભારતની અંદર તે પોતે એક સર્વસત્તાધીશ તરીકે બનતા ગયા। તો મિત્રો, એની અંદર આપણી પાસે પહેલું આવે છે કંપની શાસન। ક્યાંથી ક્યાં સુધી તો 1773 થી 1858 સુધી। ત્યાં સુધી મિત્રો શું થયું હતું તો કે ભાઈ જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થયેલી હતી વેપાર કરવા માટે, એ કંપની છે એનું શાસન ક્યાં સુધી ચાલ્યું તો કે 1773 થી 1858 અંદર। હવે એની અંદર આ જે આપણી પાસે સમયગાળો છે એની અંદર કયા કયા પ્રકારના નિયમો આવ્યા અને કયા કયા પ્રકારના ફેરફારો થયા એની આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો। તો એની અંદર આપણી પાસે પહેલું છે નિયામક ધારો 1773 અથવા તો એને ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ કે રેગ્યુલેટિંગ એક્ટ। તો મિત્રો, નિયામક ધારો છે એ શેના માટે આવેલો હતો તો નિયામક ધારો જે છે એ કંપની છે એને નિયંત્રિત કરવા માટેનો હતો। તો નિયામક ધારો છે એ શેના માટે હતો તો કે ભાઈ કંપની છે એના પર નિયંત્રણ લાદવા માટેનો હતો। અને મિત્રો, નિયામક ધારો અથવા તો રેગ્યુલેટિંગ એક્ટ છે એ એક્ટ અંતર્ગત જ શું થયું તો કે ભાઈ જે ભારતની અંદર ગવર્નરનું પદ હતું એને શું કીધું તો કે ગવર્નર જનરલ ઓફ બંગાળ નામ આપવામાં આવ્યું। અને મિત્રો, પ્રથમ ગવર્નર જનરલ ઓફ બંગાળ કોણ બન્યું તો કે લોર્ડ વોરન હેસ્ટિંગ। અને મિત્રો, નિયામક ધારો 1973 છે એના એક વર્ષ પછી એટલે કે 1974 ની અંદર શું થયું તો કે ભાઈ કલકત્તા છે એની અંદર કોર્ટની સ્થાપના કરવામાં આવી, જેની અંદર 3 ન્યાયાધીશ હતા, જેમાંથી એક મુખ્ય ન્યાયાધીશ અને 2 અન્ય ન્યાયાધીશ રહેલા હતા, બરાબર છે મિત્રો। તો એક્ઝામની દ્રષ્ટિએ આપણે જે અગત્યનું છે તેની આપણે અહીંયા ચર્ચા કરી લીધી છે। તો મિત્રો, એના પછી આપણે વાત કરવાના છીએ પિટ્સ એક્ટ 1784। તો મિત્રો, નિયામક ધારો જોયા પછી હવે આપણે વાત કરશું પિટ્સ એક્ટ 1784। તો મિત્રો, આ એક્ટ છે એની અંદર શું કહેવામાં આવ્યું તો કે ભાઈ જે કંપની આપણી છે એને રાજકીય અને વાણિજ્યક સંસ્થા તરીકે અલગ અલગ કરવામાં આવી। તો એના બે ભાગ પાડવામાં
બે ભાગ પાડવામાં આવેલા છે, જેની અંદર એક છે વાણિજ્યક સંસ્થા અને બીજું છે રાજકીય. તો મિત્રો ફિટ્સ એક્ટ છે 1784 એ અંતર્ગત શું કરવામાં આવ્યું તો કે ભાઈ કંપની છે એના બે ભાગ કરવામાં આવ્યા. કઈ રીતના? તો એક વાણિજ્યક સંસ્થા તરીકે, એટલે કે ભારત દેશની અંદર જે કંપની છે એ કોઈ પણ વેપાર કરી શકે, અને રાજકીય છે કે પોતાનું જે જ્યાં તે વેપાર કરતા હોય જે સ્થળે એની અંદરની જે પ્રવૃત્તિ થાય એની અંદર એ લોકો ભાગ લઈ શકે. ત્રીજો એક મિત્રો આપણી પાસે છે ચાર્ટર એક્ટ 1833. તો મિત્રો ચાર્ટર એક્ટ 1833 અંતર્ગત શું કહેવામાં આવ્યું તો કે ભાઈ જે વાણિજ્યક સંસ્થા અને રાજકીય સંસ્થા તરીકે વિકસેલી હતી એની અંદરથી જે વાણિજ્યક સંસ્થા છે એની જગ્યાએ એ સંસ્થાને કેવી બનાવવામાં આવી તો કે સંપૂર્ણ વહીવટી સંસ્થા બનાવવામાં આવી. બરાબર છે મિત્રો. આ એક્ટ અંતર્ગત મહત્વનો સુધારો શું કરવામાં આવ્યો તો કે વાણિજ્યક સંસ્થાની બદલે એને સંપૂર્ણપણે વહીવટી સંસ્થા તરીકે વિકસાવવામાં આવી. બરાબર છે મિત્રો. ઈસ્ટ ઇન્ડિયા કંપની આપણે જેમ જોયું એમ શરૂઆત ક્યારથી થઈ? 1773થી. એની અંદર ગવર્નર જનરલ ઓફ બંગાળ એ ગવર્નરને એવું નામ આપવામાં આવ્યું. એ અંતર્ગત પ્રથમ કોણ બન્યું? વોરન હેસ્ટિંગ. એ પછી મિત્રો પેટ છે 1784 આવ્યો, જેની અંતર્ગત શું કહેવામાં આવ્યું તો કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ એક વાણિજ્યક સંસ્થા અને રાજકીય સંસ્થા તરીકે વિકસાવવામાં આવી. અને ત્યારબાદ 1833ની અંદર ચાર્ટર એક્ટ આવ્યો. એ અંતર્ગત શું કહેવામાં આવ્યું તો કે ભાઈ જે વાણિજ્યક સંસ્થા છે એને એક સંપૂર્ણપણે વહીવટી સંસ્થા તરીકે વિકસાવવામાં આવી. એના પછી મિત્રો આપણે વાત કરવાના છીએ ચાર્ટર એક્ટ 1853ની. તો મિત્રો ચાર્ટર એક્ટ છે 1853 એની અંતર્ગત શું કહેવામાં આવ્યું તો આપણી પાસે જે ગવર્નર જનરલ ઓફ બંગાળ એ નામનું પદ હતું એની જગ્યાએ કયું લઈ આવવામાં આવ્યું તો કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા. એ અંતર્ગત પ્રથમ કોણ બન્યું તો કે લોર્ડ વિલિયમ બેન્ટિક. બરાબર છે મિત્રો. ચાર્ટર એક્ટ 1853 અંતર્ગત લોર્ડ વિલિયમ બેન્ટિક છે એ ભારતના પ્રથમ ગવર્નર જનરલ બન્યા. એ સિવાય બીજા કયા કયા પ્રકારના સુધારા થયા તો મિત્રો 1853 એક્ટ અંતર્ગત જ શું થયું હતું તો કે ભાઈ આપણી જે સિવિલ સર્વિસીસ છે હાલમાં આપણે જેને યુપીએસસી તરીકે ઓળખીએ છીએ એ ફિલ્ડની અંદર સ્પર્ધાત્મક પરીક્ષા છે એ લેવાની શરૂઆત થઈ હતી. બરાબર છે મિત્રો. તો આપણે આ જે 4 નિયમોની ચર્ચા કરી એ એક્ઝામની દ્રષ્ટિએ જે અગત્યતા ધરાવતા હતા એ આપણે ચર્ચા કરેલી છે. હવે પછી મિત્રો આપણે આગળ ચર્ચા કરવાના છીએ બ્રિટિશ તાજ શાસન વિશેની.